જય માતાજી મિત્રો, હું મનીષાબેન આપનું સ્વાગત કરું છું amidharakitchen. તો આજે આપણે બનાવશું ચોખાના લોટની ચકરી. આ ચકરી એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી બનશે અને બનાવવામાં બહુ સરળ છે અને જલ્દી બની જશે અને આપણે લોટને બાફા વગર જ બનાવવાની છે. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી દઈશું. તો ચોખાના લોટની ચકરી બનાવવા માટે આપણે મસાલો તૈયાર કરી લઈએ. તો તેના માટે પહેલા આપણે ખાંડ લેવાની છે, એની અંદર આપણે મસાલો તૈયાર કરી લઈશું. તો આપણે 1 ચમચી જેટલું જીરું લીધું છે. આ જીરું નાખી દઈશું. અડધી ચમચી જેટલી વરિયાળી લીધી છે, એકદમ ઝીણી આવે એ વરિયાળી લીધી છે, એનાથી સ્વાદ સારો આવશે, એ નાખી દઈશું. અને અડધી ચમચી અજમો લીધો છે, એ નાખી દઈશું. અને આપણે 2 ચમચી તલ લીધા છે, પણ આપણે અડધા ખાંડશું અને અડધા આખા નાખશું. તો આપણે પહેલા અડધા નાખી દઈશું. હવે આ ચારેય વસ્તુને આપણે કચરું વાટી લેશું. તો તમે જોઈ શકો છો આપણો જે મસાલો છે આપણે ખાંડી લીધો છે. આપણે આ રીતના એને દળો ખાંડીને તૈયાર કરવાનો છે. તો હવે આપણે આ મસાલાને સાઈડ ઉપર મૂકી દઈશું અત્યારે. તો સૌથી પહેલા તો આપણે કાથરોટ લેશું અને એની અંદર આપણે આ છાણી નાખશું. તો આ તમારી પાસે ન હોય તો આપણે જે રોટલી ચાળવાનો જે છાણો આવે છે એ પણ લઈ લેવાનો. તો હવે આપણે આ ચાણી લઈ અને એની અંદર આપણે 2 વાટકા જેટલો ચોખાનો લોટ ચાળી લઈશું. તો આ 1 વાટકો લેશું અને આ બીજો વાટકો લેશું અને આપણે આને ચાળી લઈશું. આ રીતના ચાળશો એટલે તમારે જે આખા ચોખા રહી ગયા હોય એ બધું જે કચરું હોય એ બધું નીકળી જશે. આપણે 2 વાટકા ચોખાનો લોટ લીધો છે અને તેની સામે આપણે 1 વાટકી જેટલો આપણે ચણાનો લોટ લેવાનો છે. જે આપણે ઝીણો દળાવેલો હોય એ જ લેવાનો છે. અને જે આપણે ચોખાનો લોટ લીધો છે એ પણ જે આપણે મમરી પાપડ બનાવીએ એ જ લીધો છે. એકદમ ઝીણો લોટ દળાવી અને એ લઈ લેવાનો. અને આપણે ચોખાના લોટને પણ ચાળી લઈશું. આ રીતના આપણે ચકરી એકલા ચોખાના લોટની પણ બનાવી શકીએ, પણ તમે ચણાનો લોટ નાખશો તો તમને ખાવાની પણ મજા આવશે ને એકદમ કરકરી મસ્ત બનીને તૈયાર થશે. તો આપણો ચણાનો લોટ પણ ચાળી લીધો છે. તો હવે આપણે આને આપણા બંને લોટ ચડાઈ ગયા છે. તો આપણે લોટને પહેલા મિક્સ કરી લઈશું. હવે આપણે એની અંદર મસાલો કરી લઈશું. તો સૌથી પહેલા તો આપણે જે મસાલો તૈયાર કર્યો હતો ખાંડીને એ નાખી દઈશું. 1 ચમચી આપણે આખા તલ નાખશું. 1 ચમચી આપણે કાળા મરી આવે ખાંડી લીધા છે એકદમ ઝીણા, એ નાખશું આપણે. આનાથી સ્વાદ ખૂબ સરસ આવશે ચકરીનો. આપણે 1 ચમચી મીઠું નાખશું અથવા તો સ્વાદ અનુસાર મીઠું નાખી દેવાનું. આપણે 5 ચમચી જેટલી હિંગ નાખશું. 1 ચમચી ધાણા જીરું નાખશું. અડધી ચમચી હળદર નાખશું. 1 ચમચી આપણે લાલ મરચું નાખશું. અને અડધી ચમચી આપણે આદુ અને મરચીની પેસ્ટ નાખશું. આનાથી સ્વાદ સરસ આવશે. જો આમાં કોઈ પણ મસાલામાં તમારે વધારે અથવા ઓછો કરવો હોય તો કરી શકો, અને જે ન ગમતો એ પણ સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે અંદર મોણ નાખશું. તો આપણે અત્યારે આમાં 5 પાવડા જેટલું તેલ નાખશું. હવે પહેલા આપણે હાથથી બધો મસાલો મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો આપણો મસાલો બધો મિક્સ થઈ ગયો છે અને મોણ પણ સરસ આવી ગયું છે અને કલર પણ સરસ આવી ગયો છે. તો આપણે આ રીતના હાથમાં લઈ અને જોઈ લેવાનું. જો આ રીતના મુઠ્ઠી વડે એટલે સમજવાનું કે આપણું મોણ બરોબર છે. પણ આપણે ચકરીમાં વધારે પડતું મોણ હશે તો આપણી ચકરી સરસ બનીને તૈયાર થશે. તો આપણે આની અંદર 2 ચમચી જેટલું અત્યારે દેશી ઘી નાખશું. જો તમારે ઘી ન નાખવું હોય તો આની અંદર તમે બટર પણ નાખી શકો અથવા તો દૂધની મલાઈ પણ નાખી શકો છો. તો આપણે અત્યારે 2 ચમચી જેટલું ઘી નાખશું. હવે આપણે ઘીને મિક્સ કરી લઈશું. તો હવે આપણું મોણ બરોબર સરસ બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એની અંદર લોટ બાંધવાનો છે. તો આપણે એનું લોટ બાંધવા માટે ગરમ પાણી વાપરવાનું છે. તો અમે ગરમ પાણી કરેલું છે. આપણે 1 મોટા ગ્લાસ જેટલું આપણે ગરમ પાણી કરેલું છે. જે વાટકા લીધા છે એ માપના 2 મોટા વાટકા આપણે લીધા છે. તો અત્યારે આપણે લોટ પાણી ખૂબ જ ગરમ છે એટલે આપણે ચમચીથી હલાવતા જશું અને પાણી નાખતા જશું. આપણે આમાં લોટ નથી બાફવાનો એટલે આપણે ગરમ પાણીનો ઉપયોગ કરશું, જેનાથી લોટ છે આપણો એકદમ પલળી અને બફાઈ જશે.
તો આપણો લોટ પાણીમાં સરસ મળી ગયો છે। તો હવે આપણે એને ચમચી મૂકી અને હાથથી મસળીશું। થોડો ગરમ તો છે લોટ, પણ હાથથી મસળશું તો આપણો લોટ એક સરખો બંધાઈ જશે। તો તમે જોઈ શકો છો આપણે ચકરીનો લોટ બાંધી અને તૈયાર કરી લીધો છે। આપણે આ રીતનો લોટ બાંધવાનો છે। આ લોટ બાંધવા માટે અડધા ગ્લાસ જેટલે પાણીની જરૂર પડી છે। આમાં તમારે ચોખા કેવા હોય અને કેવી રીતના, જો જૂના હશે તો વધારે પાણી જોશે, જો નવા ચોખા હશે તો ઓછું પાણી જોશે। તો આપણે અત્યારે લોટ બાંધીને તૈયાર કરી લીધો છે। તો આપણે એને 20 થી 30 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું ઢાંકીને, એટલે લોટ છે આપણો બરોબર સેટ થઈ જશે। તો 30 મિનિટ જેવું થઈ ગયું છે। તો આપણે લોટને ખોલીને જોઈ લઈશું। તો તમે જોઈ શકો છો આપણો લોટ છે ઘણો સેટ થઈ ગયો છે। તો આપણે એને એકવાર મસળી લઈશું। તો આપણો લોટ મસળાઈ ગયો છે। તો હવે આપણે એક સંચો લેવાનો છે, જે મમરી પાડવાનો આવે ને એ સંચો લેવાનો છે, અને જે આપણે એમાં જે સ્ટાર જાતની ચકરી આવે છે એ ચકરી લેવાની છે। આપણે આની અંદર ચકરી બનાવશું। તો સૌથી પહેલા તો આપણે એની અંદર તેલ લગાવી દઈશું, ચારેકોર અંદર આંગળી તેલવાળી કરીને આ રીતના ચારેકોર ફેરવી દેવાનું, અને આ જે ચકરી છે એમાં પણ ફેરવી દેવાનું તેલવાળા હાથ। આપણે વધારે નથી લગાવવાનું, ખાલી સેજ રીઢું થાય એ રીતના જ આપણે લગાવવાનું છે, અને ચકરી આપણે એની અંદર નાખી દઈશું। આ રીતના સેટ કરી દે। આપણે તેલ લગાવી દીધું છે, તો આપણે લોટ આની અંદર નાખશું। તો આ રીતના આપણે મોટો લુવો લઈ લઈશું, અને આ રીતના એને કરી અને આપણે એની અંદર નાખી દઈશું, અને આ રીતના પ્રેસ કરી દેવાનો। આપણે જેટલો અંદર સમાય એટલો પ્રેસ કરી દેવાનો। તો આપણે સંચાની અંદર લોટ ભરી દીધો છે, આપણે એને ફિટ કરી દઈશું હવે સંચો, અને જે બાકીનો લોટ છે એને આપણે ઢાંકી દઈશું અત્યારે। તો આપણે આ રીતે સંચાને બરોબર ફિટ કરી દેવાનો। તો હવે આપણે એની ચકરી બનાવશું। તો ચકરી બનાવવા માટે મેં એક થાળી લીધી છે અને એને ઊંધી કરી નાખી છે। તો તમારી પાસે થાળીમાં બનાવી તો થાળીમાં, અથવા તો પાટલીમાં પણ બનાવી શકો છો। તો આપણે અત્યારે થાળી લીધી છે, તો આપણે એની અંદર ચકરી બનાવશું। આ રીતના આપણે એની ચકરી બનાવીને તૈયાર કરી દેવાની, અને જ્યારે તમે તોડો ત્યારે જે પાછળનો ભાગ હોય એને આ રીતના પ્રેસ કરી દેવાનો, એટલે આપણી જે ચકરી છે એ તૂટે નહીં। આપણે બે થાળીમાં ચકરી બનાવીને તૈયાર કરી લીધી છે। આપણે આવી એક સરખી બનાવીને તૈયાર કરી છે। જો તમારામાં નાની સાઈઝ બનાવી તો પણ બનાવી શકો છો। આપણે અત્યારે મીડિયમ સાઈઝની બનાવી છે। તો હવે આપણે ચકરીને તળી લઈશું। તો ચકરીને તળવા માટે આપણે તેલ ગરમ થવા મૂકી દીધું હતું। તેલ આપણું ગરમ થઈ ગયું છે। આપણે મીડિયમ તેલ ગરમ કરવાનું છે, વધારે ગરમ નથી કરવાનું। તો હવે આપણે એની અંદર ચકરી નાખી અને ચકરી તળી લઈશું। તો ચકરી જ્યારે આપણે તળીએ ત્યારે આપણે તવેથાની મદદ લેવાની છે, તો આપણે ચકરી તૂટશે નહીં। તો આપણે આ રીતના તવેથો લઈ અને ચકરીની મદદથી આ રીતના ઊંચી કરી લેવાની। આ રીતના તવેથાની મદદથી લઈ અને આ રીતના નીચે શેરવી દેવાની તેલમાં।
ધીમા ગેસે આપણે તળવાની છે. આપણે જે આગળ નાખી હોય એ થોડા બબલ્સ ઓછા થાય એટલે એને ફેરવી લેવાની. આ રીતના આપણે વારાફરતી જેમ જેમ નાખ્યું હોય એ રીતના ફેરવી લેવાની એને ધીમે ધીમે. અને તમે જ્યારે બીજી વાર ફેરવો ત્યારે ચીપિયાની મદદ લેવાની. ચીપિયાથી તમને વાળતા સારી ફાવશે અને આપણી ચકરી છે એ તૂટશે નહીં. આ રીતના આપણે એને ધીમા ગેસે તળાવવા દઈશું. જો તમે આ રીતના ધીમા ગેસે તળશો તો ચકરી છે તમારી છે અંદર લગી તળાઈ જશે. અને જો તમે ફાસ્ટ ગેસે તળશો અને તેલ વધારે ગરમ હશે તો બહારથી કાળી થઈ જશે અને અંદરથી કાચી રહેશે. એકદમ ધીમા ગેસે તળવાની ચકરી. તો તમે જોઈ શકો છો આપણી ચકરી છે એનો કલર પણ સરસ આવી ગયો છે અને તેલ ઉપર બધી તરવા મળી છે. તો હવે આપણે ચકરીને કાઢી લઈશું. આ રીતના તેલની ઉપર આવી જાય ત્યારે ચકરીને બહાર કાઢવાની. અને તમે જોઈ શકો છો કેટલી સરસ બનીને તૈયાર થઈ છે. જેવી બજારમાં મળે છે ફરસાણની દુકાને એવી જ બનીને તૈયાર થઈ છે. તો હવે આ રીતના આપણે તેલ નિતારી અને એને કાઢી લઈશું. છે ને સરસ બાજાર જેવી બનીને તૈયાર થઈ. હવે આ રીતના આપણે બધી ચકરીને તળી લેશું. તો તમે જોઈ શકો છો આપણી ચકરી બધી બનીને તૈયાર થઈ ગઈ છે. અને આ ચકરી છે આપણો છેલ્લો ઘાણો બનીને તૈયાર થઈ રહ્યો છે. અને હજી થોડીક વાર છે એટલે તળાઈ જશે. આને પણ આપણે કાઢી લેશું. આ રીતે તમે ધીમા ગેસે તળશો તો તમારી ચકરી બનીને સરસ તૈયાર થઈ જશે. અને આપણે આ ચકરીને સૂકવવાની નથી. આપણે બે બે થાળી બનાવતું જવાનું અને તળતું જવાનું. તો આપણે જે બીજી ચકરી છે એ પણ તળાઈ ગઈ છે. હવે આપણે એને પણ કાઢી લેશું. અને આપણે આ ચકરીને તમે ચા સાથે ખાશો સવારમાં તો બહુ સરસ લાગશે. તો હવે ચકરીને આપણે નીચે મૂકી દઈશું અને એટલે બાકીની ચકરી કાઢી લેશું. તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી આપણી ચોખાના લોટની ચકરી બનીને તૈયાર થઈ છે. આ ચકરી એકદમ ફટાફટ બની જાય છે. અને જો તમે ધીમા ગેસે તળશો તો બે બાજુથી એક સરખી તળાઈને તૈયાર થશે. અને જ્યારે તમે તળશો ત્યારે થોડીક પોચી હશે પણ જેમ સુકાશે એમ તમારી આ ક્રિસ્પી એકદમ બનીને તૈયાર થશે ચકરી. હું તમને તોડીને બતાવી દઉં. તમે જોઈ શકો તરત જ તૂટી જાય એવી એકદમ બનીને તૈયાર થઈ છે. અને તમે કોઈ પણ તહેવારમાં બનાવીને તૈયાર કરી શકો છો. આગલા આવતા તહેવારમાં પણ બનાવી શકો છો. તો હવે રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અને ફરી મળશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી.